તમે તો હિરોઈન છો. પહેલાં બોમ્બે હતા ને પછી અમદાવાદ આવ્યા. ત્યાં મુંબઈ અમે લોકો 40 સિસ્ટમમાં રહેતા હતા, ચોથે માળે. એટલે દાદરા ચડવા પડે એટલા 4 દુ 8. અયુબ મેન્સનમાં બ્લોક હતો. એની પહેલા કયા બિલ્ડિંગમાં હતા? સૌથી પહેલા શામજી કરમસિંહ બેન્સન. શામજી કરમસિંહ બેન્સન મુંબઈ રહેતા હતા. એ 40 સિસ્ટમનું મકાન એ હતું. કયા ગામમાં હતું બેન? વડગાદી. હજી જે આપણી દુકાન છે ને એની સામે જ મકાન હતું. પેલું નહીં બીજું. આપણી દુકાન અત્યારના છે ને પ્રતાપરાય એન્ડ કંપની, એની સામે બીજું જ મકાન, ગલીમાં જાતા બીજું જ મકાન આવે. પહેલાં નાના તો સાવ ત્યારે તો અમારે ઘરઘાટી રાખતા હતા ત્યારે પહેલેથી છે. એટલે નોકર અમને મૂકી જાય ત્યાં દુકાન. આપણે સ્કૂલની અંદર અમારો જે રૂમ હોય ને એમાં જ મૂકી જતો ત્યાં સુધી. ચોથે માળે એ પણ હતો. પેલા અમે ત્યાં આગળ જે સ્કૂલ ભણતી હતી ને, કચ્છી દસા ઓસવાળ સ્કૂલ, કચ્છી દસા ઓસવાળ સ્કૂલ. અમે 5 બહેનો હતા. અને ભાઈઓ? ભાઈઓ 4 હતા. સૌથી મોટા માસુકભાઈ, પછી નટુભાઈ, પછી પ્રતાપભાઈ, પછી મનહરભાઈ. 4 ભાઈઓ. અને બહેનોમાં? શારદાબેન, પુષ્પાબેન, હંસાબેન, લીલમબેન ને વિમળાબેન. હંસાબેન ને અમે બી સરખા જ લાગીએ એટલે એ વધારે ફાવતું હતું. મારા પપ્પા મને વધારે યાદ આવે કે કોઈ દિવસ કંઈ કોઈને કહે નહીં, કોઈને કાંઈ કહે નહીં. થોડી વાર ગુસ્સો કર્યો હોય તો એ પોતે ન ગુસ્સો કરે. એને ગુસ્સો કરતા આવડતું જ નહોતું મારા પપ્પાને. અને મારી મમ્મીને બહુ જ આવડતું હતું. એક લાફો મારી દેતો. આપણે કહીએ ને આજ મારે સ્કૂલે જાઓ, હું શું બોલી એમ હાથ ઊંચો કરીને જાવ એટલે આપણે ગાલને હાથ અડાડી દેવાનો. યાદ આવે છે કે હવે આમ ગયા હતા ને પછી ત્યારે વાસ્તુ કર્યું હતું, ઘરનું મકાન બંધાયું હતું ત્યારે પેલા બોમ્બ પડ્યા ને 1944માં બોમ્બ પડ્યા હતા. બ્રિટિશ લોકો ત્યાં ઇન્ડિયા જતું હતું એટલે એ લોકોએ બોમ્બ નાખ્યા હતા ઇન્ડિયા ઉપર. 2 મોટા બોમ્બનો ધડાકો થયો ને એટલે બધા બહુ બીક ગયા હતા. ત્યારે મારા પપ્પા તો ત્યાં નહોતા, પણ અમે બધા, એક મારા કાકી હતા ત્યાં ચોપાટી પર રહેતા હતા ત્યારે એ વખતે. સુશીલા કાકી નામ હતું એનું. સુશીલા કાકીને મનસુખ કાકા એમ નામ હતું. એટલે એના ઘરે અમે 15-20 દિવસ રહ્યા. પછી તો મારા બાપુજી ધડાકા પછી બીજે દિવસે જ આવી ગયા. એટલે કે આપણે હવે આ ધડાકો પડ્યો છે એટલે આપણે તો ત્યાં તો હમણાં રહેવા જોઈએ નહીં, કદાચ બ્રિટિશ લોકો બીજો બોમ્બ બી નાખી દે એમ કરીને. એટલે ત્યાં મકાન શોધતા હતા પણ પછી તાત્કાલિક તો મળ્યું ને. પછી બીજા એક મારા કાકા હતા જરાક દૂરના, એના ઘરે રહ્યા હતા 10-12 દિવસ. ને પછી ત્યાં રહ્યા ને ત્યાં પછી મકાન ગોતતા તો એમાં મળી ગયું, મુંબઈમાં જ મળી ગયું મકાન. પછી અત્યારના અમારી જે સ્કૂલ હતી ને શકુંતલા સ્કૂલ, એ ઓપેરા હાઉસ આગળ મળી ગઈ છે. એટલે દૂર બહુ પડતું હતું મારા બાપુજીને જવા આવવાનું. મસ્જિદ બંદરની દુકાન તો ત્યારે બંધ થઈ ગઈ હતી, પણ ઘરે બેઠા બધું કર્યા કરે. દુકાનનું કામ, સૂકા મેવાની દુકાન મોટી હતી, હોલસેલની હતી કે હોલસેલના બધું હોલસેલનો મોટું ગુણોનો વેપાર થાય. આને 25 ગુણોમાં વેપારીઓ લેવા આવે બધા. આને 25 ગુણ જોઈએ, આને 15 ગુણ જોઈએ, એવો વેપાર થાય. બદામ, પિસ્તા, કાજુ, કિસમિસ, એવો બધો મોટું આમ દુકાન છે. 100 કિલોની ગુણો ભરી હોય. ગુણો પેલા કોથળી આવતી હતી ને, પછી એમને ડેડી બહુ નાનું ગામ છે એટલે પછી ગોંડલ આવી ગયા અમે રહેવા માટે. સ્કૂલ ને એવું બધું કંઈ હતું જ નહીં ત્યાં.
એકડા બગડાની સ્કૂલ જ કરેલી. એટલે પછી કે બધાને ભણવાનું બધા વાંધો આવે છોકરાઓને, એટલે ક્યાંક ફેરવી નાખે, એટલે ગોંડલ ફરી ગયા. ગોંડલ ઘરનું એક મકાન લીધું, પછી ત્યાં બધા રહ્યા અમે. એક મારા ફૈબા હતા, એ સાથે હતા, એ ત્યાં રહેતા હતા જ. કોઈ આવે તો ના ન પાડે કોઈના. એટલે એ અમારા મકાનમાં જઈને પછી અમે તો મૂવ થઈ ગયા હતા. ક્યાંથી આવી ગયા હતા? હે અમિતે પૂછ્યું કે તમે પાછા ગોંડલ કઈ ગયા હતા બોમ્બ પડ્યા પછી? પાછા ગયા હતા. કેટલા વર્ષ માટે ત્યાં રોકાયા? ત્યાં 5 વર્ષ રોકાણા. બોમ્બ પડ્યા પછી? ધંધો ને બધો બરાબર સરખો ચાલતો નહોતો ને, હા હા. પછી ત્યારે દેશમાં મોકલી દે આ લોકોને. એટલે અમને બધાને દેશમાં મોકલી દીધા. અચ્છા. એને એક માસુકભાઈ મોટા હતા, એટલે નટુભાઈ, બે ભાઈ રોકાણા હતા ત્યાં મુંબઈ મારા બાપુજી પાસે. પછી લોકાણ તો ત્યાં ને ત્યાં મસ્જિદમાં હજી ત્યાં જ છે. આપણે ભાઈચંદ કાકા હતા ને, ભાઈચંદભાઈ લાઠિયા, હા કમાન્ડર વાળા. હા, એ બધું કોઈના સકપણ સાકરાનું એ બહુ કરતા. તો કે હા મારા ભાઈની દીકરી છે ને, એમ કરીને મને બતાવી. પહેલાં તો જોયા ન હોય ને, પછી જોવા આવ્યા હતા એ લોકો ઘરે. હા, લગ્ન પછી કાગળ લખતા હતા. અને સગાઈ પછી? સગાઈ પછી લખતા હતા, લગ્ન પછી. સગાઈ પછી મળ્યા હતા કે વાર? મળ્યા હતા 1-2 વાર. પિક્ચર જોવા? પિક્ચર જોયા 2-3 વાર ગયા હતા. પાણીપુરી ખાધી? પપ્પા તો રંગૂન હતા ને, કે અહીંયા હતા, મુંબઈ હતા? રંગૂન. એ રંગૂનમાં, બર્મામાં રહેતા હતા. રંગૂન એટલે બર્મા કહેવાય આખો. ગેસ્ટ હાઉસની ચાવી મળે એવું કમ્પલસરી? પછી તો અમે તો મુંબઈ, અમારા ઓલો શામજી કરમસિંહનું મોટું મકાન હતું 40 સિસ્ટમનું. એક મોટું દીવાનખાનું હતું, મોટું બધું આમ અહીંયાના આ નેતાને છે ને એના 4 રૂમનું, એટલું મોટું. આ બધા એટલું મોટું તો ઓલું દીવાનખાનું મોટું. ને પછી એક રસોડું હતું. દીવાનખાનામાં એક પાર્ટીશન નાખીને, એક વાસુભાઈના લગ્ન ત્યાં જ કર્યા હતા. એટલે ત્યાં એ રૂમમાં પાર્ટીશન નાખી દીધું હતું પછી. અને ત્યાં બાથરૂમ તો સંડાસ તો બધાને બહાર જ જવાનું. 40 સિસ્ટમનું હતું. એટલે એક ગ્રાન્ટ રોડ ઉપર એક કાકા રહેતા હતા. એ કે હા અમારી પાસે આ એક બ્લોક જેવું ખાલો પડ્યો છે 2 રૂમનો, અને એક રસોડું છે. પછી અહીંયા ગયા હતા બધા રહેવા. મેંદરડામાં કોણ કોણ હતું સાથે? ત્યારે મોટા બા હતા, બાપુજી હતા, એના બાપુજીના મોટા ભાઈ હતા, અને બાપુજીના સૌથી નાના ભાઈ બી હતા. મોટા બાપુજીનું નામ પાનાચંદ બાપુજી, આપણા બાપુજીનું નામ. પછી વસંતજી બાપુજી, આનું નામ હતું આપણે શિવભાઈના બાપુજી નામ પ્રભાકરભાઈ હતું. સમજો કાકી, પણ બધાને પહોંચી વળે એવા હતા. વાઈન વેલણ હાથમાં જ હોય એ છોકરા, એના પર સીધું નાખે આમ વેલણ. બહુ ઓલા હતા, ક્રોધીલા બહુ હતા એ. આપણા મોટા બા બહુ જ શાંત હતા, કોઈને કાંઈ કહે જ નહીં. ચોપાન કરે, આ કરે કહે. પણ આ એકદમ આમ કડક હતા, આમ મગજના. મગજ બહુ જ ફાસ્ટ ચાલતું હતું. એ છોકરા, મારા કોલસામાંથી કોલસા નથી લેવાના ના. ત્યારે તો તમે બધા નાના હો કે ન હોય એ કોણ જાણે. બધા સાથે જ બેસતા જમવા, કુંડાળું વાળીને. છોકરીઓ બેસે ના જવડી, બૈરાઓ બેસે. મોટા બૈરાઓની સાથે, નાના બૈરાઓ નાના. ખાતા બધા આખી દુનિયાની પંચાયત કરતા ખાતા 1.5 કલાક તો રહીએ, 2 કલાક ખાવામાં જ કાઢી નાખીએ. અને પછી શાક ખૂટી જાય તો શું થાય? શાક કટે ઓલો હોય ને, ઓલો દુકાનનો છોકરો, એ આમ આટો મારતો હોય, એટલે એને કે એ શામજી કે કરો કાંઈ બાબુડા જરાક મોકલી, ગાંઠિયા મોકલી દે, ખલાસ થઈ ગયા છે.
રંગોનું એક 2 વર્ષ રોકાણી હતી. પછી તો ત્યાંય હુલ્લડ થયું હતું મોટું અને બહુ તોફાન થયું હતું. પછી કે હવે અહીંયા તો રહેવાય એવું નથી. ક્યાંક કોકને સરા મારી દેતા હતા બહુ. ત્યાં હિન્દુ મુસલમાનને બધું બહુ રહેતા. એટલે બીક બહુ. સૌથી મોટો પંકજ હતો ને એનો મેંદરડા કર્યો હતો. પછી કલ્પુનો અહીંયા થયો હતો આપણે મુંબઈમાં. સૌથી પહેલાં શિવભાઈ મકાન લીધું. બે રૂમ ને એક રસોડામાં. પછી બધા બહુ વધતા કે સમાતા નથી ને કેમ રહ્યું. તો પછી એક બાજુવાળાએ ઓલો ફ્લેટ કાઢી નાખ્યો. પછી 2-3 વર્ષ બધા 2 છોકરા બધાને દઈને અમને થયા. એટલે તોફાન ને મસ્તી બહુ કરે. બહુ કજિયા ને વગર થતું. એટલે કીધું હવે આમ તો હવે જુદા થાય સારું. તો કે હા મકાન મળી જાય તો આપણે થાય. કીધું પછી 2-4 જણને કહી રાખ્યું હતું કોઈ જગ્યાએ એવો બ્લોક હોય તો કહેજો લઈ જાઓ. પછી અયુબ મેન્શનમાં હતો તો 3જે માળે છે ખાલી એક. પછી કીધું 3જો માળ છે તો કે હા ચડી જશું એમાં હું. ત્યારે તો નાના અવતાર એટલે હા ના ચેતનને કે લાતારાવાળું હું કાપી આપું. અમે તો ક્યાંક બહાર ગયા હતા હું ને હેમલતા ભાભી બે. પછી કીધું આને તો આ છોકરાએ આવું કરી નાખી નાખીશ કે આવીને તરત જ તો મેં 2-3 થપ્પડ મારી દીધી એને. મેં કીધું નથી કઈ આવી અહીંયા હજામત તું વાળ કાપવા માંડ્યો. હોસ્પિટલ એમાં લઈ ગયા હતા. પછી કાકા બંધાઈ કરાવ્યા એને. હા કોઈક બેગ લઈ ગયું બધું કપડાં બધાયના એમાં જોઈ દાગીનો હોય બધું હોય ને. કીધું તો વહી ગયું કીધું બેગ તો. દાગીનો તો તમે ચણિયામાં ઓલી પોટલી સીવતા હતા. હા પણ કોઈ આપે થોડા. પછી બેગ તો ગઈ. પણ એ ચણિયો બેગમાં નીતા. પછી અમદાવાદ પહોંચીને તરત શું કરવું પડ્યું? તરત તો ઊભા રાખ્યા એમને કીધું હવે કપડાની એક જોડી તો લઈ આવો પછી આપણે નાવા જવાય એમ છે. કપડાં કોઈના ન રહ્યા બેગને. એટલે પછી બધા ગયા બજારમાં કપડાં લેવા. અહીંયા ત્યારે તો પેલું કાંઈ જોયું ન હોય ને બજાર કે કાંઈ. કાળુપુર પહોંચી ગયા હતા? હા કાળુપુર. અરે ત્યારે આપણે પ્રભુદાસભાઈ રહેતા હતા ને કોઠારી. એ બધા બહુ વર્ષો ત્યાં રહેતા હતા એટલે એ જાણીતા હતા બધા. પછી એક જણને લઈ ગયા ત્યાં. કીધું અમે કાંઈ બજાર કાંઈ અહીંની જોઈ નથી. ફેક્ટરી કરીને બીજી મુંબઈના તો હતી. પછી કે હા તમારે અમદાવાદ રહેવાનું છે. ત્યારે શિવભાઈને બહુ સ્ટ્રીક કર્યા કે તમારે અમદાવાદ જવું પડશે કે ઠીક કીધું અમદાવાદ છે રહીશું બીજું શું. આ રડવા માંડી મને કીધું. મેં કીધું અમદાવાદ કેમ ગમે અહીંયા તો આપણે કોઈ બહુ છે નહીં. વાત સાચી છે. અમદાવાદમાં બહુ ત્યારે એકલતા બહુ લાગતી હતી. પછી ઓલા 6 બંગલા હતા એક સાથે. એમાં એક બંગલો જ લઈ લીધો હતો. એક આમ સારો હતો બહુ મોટો ને નીચે 2 રૂમ હતા સુવાના અને એક મોટો ડ્રોઈંગ રૂમ હતો. એક માળિયા બહુ હતા સામાન રાખવાનો નહીં. અડધો માળ જાય ને પછી ચડવામાં જેમ આમ ખૂણા આમ એના પેલામાં હોય ને એમાં બધા માળિયા હોય બધી. એટલે બધો સામાન ને કાંઈ આપણું વધારાની વસ્તુ બધી અહીંયા પડી જાય રહેતી એવું હતું. પછી બીજા બાળ સુવામાં બધાના પલંગ ને એવું થોડાક વેસાય હતા 2-3. તો એમાં પલંગ ને ગાડલા ને ઓશિકા ને એવું બધું પડ્યું રહે બધું. પારસ બંગલાના 46 પારસ પોપટલાલ જયનગર એ એડ્રેસ આપણું. હું તો આ પેલા બીજેમાં બોલા ભૂપતભાઈ દવે કરીને એક ડૉક્ટર હતા. એ પહેલાં અહીંયા મસ્જિદ બંદર અમે રહેતા હતા ને મારા બાપુજીને ઓલો કંઈક શું અહીંયા લખવા જેવું થયું કે ને તો માલિશ કરવા આવતા હતા. એટલે એ ઓળખતા હતા. એટલે
એના એટલે ડૉક્ટરે કહી દીધું કે આ લોકો આ પાણી ભરવા આવે તો ના નહીં પાડતા. બીજે માળે બહુ આવે, ત્રીજે માળે મકાન મળ્યું હતું. પૂછતું નહોતું પંપ સ્ટ્રોંગ નહીં હોય. એટલે પંપ ત્યાં નહોતો કામ કરતો. એટલે પછી એ લોકોના ઘરે પાંડુ કરીને રામો હતો ઘર પાંડુ તો આપણો કાઢી. હતો બેન. હે પાંડુ તો આપણો હતો. હા, તે પાણી ભરવાનું બધું જાતો એ હા નિશાળે મૂકવા તમને આપતો. યાદ છે ને ગબ્બસ. આને તો ગપ બસ જ કરતા હોય. તમે અને ના ફરવા જતા હતા બહાર લગ્ન થયા પછી? બા, શું યાદ છે તમને નાનાનું કે તમે ફરવા જતા હતા? એ તમને કઈ ગિફ્ટ આપી છે? તમને એવું કઈ યાદ આવે છે એમનું? કોને ગિફ્ટ આપી હોય? પપ્પાએ તમને આપી દીધા? હા હે મારા નાના હા તો તારા નાના પપ્પા. બધું હું લઈ આવું વર્ષ ચીજ વસ્તુ બધી ઘરમાં. એ લોકોને કહું નહીં કે નથી, આ ખલાસ થઈ ગઈ છે. 500 રૂપિયા પહેલાં 300 રૂપિયા જ આપતા હતા, પછી એમાંથી 500 કર્યા, પછી એમાંથી 700 કર્યા, પછી છેલ્લે 1000 આપતા હતા. તમારે તો બહુ મોંઘવારી ભથ્થું મોટું હતું. ના બહાર આ બધા બહુ આવે મુંબઈવાળા ને બધા આપણે અહીંયા મુંબઈથી કોણ? બહાર ગામથી બધા બહારગામથી. મહેમાનો બધા બહુ આવતા. અને એ પણ અમદાવાદમાં પણ આવરો જાવ અમદાવાદના આવે, અમદાવાદના એ બધા હોય. પછી મેંદરડાથી આવતા બધા બહુ. બાપુજી ઘણાને લઈને આવે, હાલો કે અહીંયા છે અમારા દીકરા રહેશે એમ કરીને 2-3 જણને ઉપાડીને આવતા હોય. તમે પપ્પા સાથે મૂવી જોવા જતા ને? તમને પિક્ચરનો શોખ હતો એટલે તમે સન્ડે ના જતા ને મૂવી જોવા? હા હા, મૂવી જવાનું એ બધું જાતા ખરા. પિક્ચર જોવા. હા, બા દાદાજી વિશે કંઈક કહો તો અમને. દાદાજી વિશે તો મને કાંઈ યાદ નથી આવતું. એનો સ્વભાવ બહુ શાંત હતો, એ યાદ આવે છે. કોઈને કાંઈ કહે જ નહીં. ખોવાઈ ગયું હોય, તમે ગુસ્સો કરી ફૂટી દેતા ગયું હોય કાંઈ, કોઈ છોકરાને આપણે માર્યો હોય તો કે શું કામ મારો છો એમ કરીને લઈ લે. મેં વર્ષે તો કરે તો એટલે બધા આવ્યા હતા. મેંદરડાથી બધા, મુંબઈથી, કલકત્તાથી બધા બહુ આવ્યા હતા. મોટા મોટા બેકલા ભરીને આવ્યા હતા. એક બેગ તો એક રૂમ તો આખો બેગનો જ ભરાઈ જતી હતો. બેગ બધા ઘરે જ બિસ્તરાને રોકાણા હતા. ત્યાં ભર્યું હતું એટલે સારું હતું, બધા ત્યાં મોકલી દઈએ. ગાડી સારી ચલાવતી ત્યારે તો. એક્સિડન્ટ નથી થઈ ગયું? એક્સિડન્ટ નહોતું થયું. ના નથી. હલો આપણે ઉપાશ્રયમાં કંઈક કર્યું હતું કે નહીં આપણે ગાડીથી? હા, એક વાર થયો તો એક્સિડન્ટ. શું થયું હતું? શું ઓલા બેને શું કીધું? પછી કંઈક તમે કર્યું હતું ને પછી કંઈક થયું? પહેલાં મારી ગાડી રિપેરિંગ કરાવી દે. ના પણ તમે કર્યું શું તે એવું કીધું એને? દિવાલ ખોટી જગ્યાએ હતી કે ગાડી તો બરાબર હતી, દિવાલ ખોટી જગ્યાએ. કંઈક તમે ઓલા કામગીરીમાં ગયા પછી કંઈક કોઈની આપણે ગાડીમાં કંઈક ગડબડ થઈ ગઈ? બાજુવાળા રહેતા હતા ને, હા હા, એનું શું થયું? પાસરાની બાજુવાળા, હા, એનું શું કર્યું તમે? એના ઘરમાં ઘૂસી ગઈ. અરે મકાનમાં, ગાડી ઘૂસી ગઈ કે તમે ઘૂસી ગયા? મકાનમાં ગાડી ઘૂસી ગઈ. રિવર્સ કરતા કરતા કે સીધી ઉડી? પછી અહીંયા આવ્યા આપણે માસુભાઈ નટુભાઈ આગળ વાસુભાઈ ટંડકભાઈ નહીં, પછી ત્યારે તો પપ્પા આવ્યા હતા હતા. કામગીનું પાસે. પછી એને વાત કરી, પછી કંઈ બોલ્યા જ નહીં. મારી યાર કાંઈ વાત જ ન કરી એને. પછી કઈ ઓળખાણ નીકળી હતી ને પપ્પાની કંઈક? પછી બધી ઓલી ધંધાની ઓળખાણ નીકળી પડી ત્યાં તો વાત કરતાં કરતાં. એટલે કાંઈ પછી આ વાત તો ભૂલી ગયા બિચારા. એટલે કાંઈ વાંધો જ ન આવ્યો એમાં. અને ઈ દરમિયાનમાં મને તમે ગાડી શીખવાડી દીધી હતી, એટલે મને તમારા જેવી જ આવડી છે. હજી એવી જ આવડે છે. પેલા પંકજભાઈ હતા, ના પણ તોફાની કોણ છે કે છે? ક્રમાંકમાં બોલો, ચેતન, બા અમિત, સૌથી વધારે તોફાની? 3 દીકરા અને દીકરી તો એક જ છે, કલ્પુબેન. બા તોફાનીમાં સિક્વન્સમાં બોલો, સૌથી વધારે, પછી સેકન્ડ, થર્ડ અને ચોથો નંબર. અહીંયા કોણ આવે? બાજુમાં જ બેઠા છે તોફાની. 1 નંબર, પછી 2 નંબર કોણ? અમિત બહુ નહોતો કરતો. નહીં, પંકજભાઈ મારા પપ્પા. તારા પપ્પા બહુ નહોતા કરતા. નહીં, કલ્પુ ફૈબા. સૌથી શાંત. સૌથી શાંતિ જ હતી. ચોથો નંબર કલ્પુ ફૈબા.
હા સૌથી શાંત હતી. સૌથી શાંત. સૌએ સંપીને રહેવું જોઈએ અને હળી મળીને બધું હારે બધું કામ કરવું જોઈએ. જમવાનું આ તે બહાર જવાનું ભેગા થઈને જઈએ બહાર તો વધારે મજા આવે. અને એકલા જઈએ તો ન આવે. એકલા ન આવે મજા. નમો અરિયંતાણમ નમો સીતાણમ નમો આયુર્યાણમ નમો વજાયણમ નમો લોહે સસાણમ શ્રી શ્રી ચતારી મંગલમ અરિયંતા મંગલમ સિદ્ધા મંગલમ સાહુ મંગલમ કેવલી વનતો ધમો મંગલમ ચતારી લઘુતમા અરિયંતા લઘુતમા સિદ્ધા લઘુતમા સાહુ લઘુતમા કેવલી પનતો ધમો મંગલમ. ચાર મંગલી ચાર ઉત્તમ ચાર શરણા કરે જે ભવસાગરમાં ના ડૂબે તે સકળ કરવાનું આણે અનંત ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરીને મુક્તિ જાય. સંસારમાં એ શરણાચાર અવર શરણે જે કોઈ નર નારી આંદરે તેને અંગુ અક્ષય વલ્લભ હોય. ભાવે ભાવન ભાવીએ ભાવે બીજે દાન ભાવે ધર્મ આરાધીએ ભાવે કેવળ જ્ઞાન. જય જિનેન્દ્ર. જય જિનેન્દ્ર. 1 2 3 we love you બા. લવ યુ. We love you બા. તમને કે છે આઈ લવ યુ ઓલ્સો. ઓકે.